હેલો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જાડેજા આશાબા. નોબલ સ્કૂલ ગ્રુપ તેમજ વાસુદેવ વિદ્યાલયની YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 ના દરેક વિદ્યાર્થીએ ગણિત નંબર 30 માંથી પૂરી કાઢવાની છે, જેમાં ચેપ્ટર 5 આકાર અને ભાત એટલે કે ડિઝાઇન અલગ અલગ પેટર્ન. આજે આપણે ચેપ્ટર 5 શરૂ કરવાનું છે, બરાબર. દરેક વિદ્યાર્થીએ પેજ નંબર 15 કાઢવાના છે, જેમાં તમને આકારો પરથી ચિત્ર બનાવો અને સૂચના મુજબ રંગ પૂરો એવું કીધું છે, બરાબર. તો આજે ચિત્ર આપેલા છે એ જ તમારે ચિત્ર બનાવવાના છે, પણ કયા આકારે? તો કે ત્રિકોણ, ચોરસ, વર્તુળ અને લંબચોરસ. આ ચાર આકારનો ઉપયોગ કરીને આ ચારે ચાર ચિત્ર તમારે મમ્મી પપ્પાના મદદથી બનાવવાના છે. હવે જેટલા ચોરસ હોય ને એમાં કયો રંગ પૂરવાનો? તો કે લાલ. જેટલા ચોરસ આકાર હોય એમાં લાલ રંગ પૂરવાનો રહેશે. પછી જેટલા ત્રિકોણ હોય, ત્રિકોણ હોય એમાં કેટલા કયો રંગ પૂરવાનો? તો કે લાલ. પછી જેટલા ચોરસ હોય એમાં લીલો પૂરવાનો છે, બરાબર. ત્રિકોણ હોય એમાં કયો રંગ પૂરવાનો છે? લાલ. ચોરસ હોય એમાં લીલો. ત્યાર પછી વર્તુળ, એટલે કે આ ચિત્રમાં જેટલા વર્તુળ હોય એમાં પૂરવાનો છે પીળો, બરાબર. જેટલા વર્તુળો આકારો આવતા હોય એમાં પીળો રંગ પૂરવાનો છે. ત્યાર પછી જેટલા લંબચોરસ આકાર હોય એમાં કયો રંગ પૂરવાનો છે? તો કે વાદળી. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પેજ નંબર 15 પરના ચારે ચાર ચિત્રો જોઈને આ દોરવાના છે એ જ પ્રમાણે. ત્યાર પછી એમાં આ સૂચના મુજબ તમારે રંગ પૂરવાના રહેશે. ત્યાર પછી જોઈએ આપણે પેજ નંબર 73 પર. સૂચના મુજબ ગણો અને રંગ પૂરો. એમાં પણ જો હવે શું કરવાનું છે? પેજ નંબર 73 આપેલું છે ને, એમાં શું કરવાનું છે? આકાર તમને આપેલા છે ત્રિકોણ, ચોરસ, વર્તુળ અને લંબચોરસ. તો ત્રિકોણ આકાર છે એમાં કયો રંગ પૂરવાનો છે? લીલો. ચોરસ છે એમાં કયો રંગ પૂરવાનો છે? તો કે લાલ, બરાબર. ત્યાર પછી વર્તુળ છે તો એમાં કયો રંગ પૂરવાનો છે? પીળો. અને લંબચોરસ છે એમાં કયો રંગ પૂરવાનો છે? વાદળી, બરાબર. આ પેજ નંબર 73 પરનું છે, આ પેજ નંબર 73 પરનું છે, જેમાં આમાં ત્રિકોણમાં છે લાલ રંગ અને આમાં ત્રિકોણમાં પૂરવાનો છે લીલો રંગ, બરાબર. હવે આપણે જોઈએ એ તમને સંખ્યા કીધી છે, સંખ્યા આપણે ગણીને લખવાની છે. તો આમાં કેટલા ત્રિકોણ છે તો આપણે ગણીએ 1 2 3 4 5 6 અને 7. તો લીલો રંગ આપેલો છે એની બાજુમાં સંખ્યા છે, ત્યાં લખો 7. ત્યાર પછી ચોરસ કેટલા છે? તો કે 1 2 3 અને 4. આંક છે 2, તો લખો અહીંયા લાલ છે એની બાજુમાં લખો 4. એ જ રીતે આપણે વર્તુળ ગણવાના છે. તો આ પાસે આ સાઈડ કેટલા છે? 1 2 3 4 અને 5. આ સાઈડ પણ 5 છે, તો કે 5 ને 5 10. 10 ને 1 ટોપી ઉપર છે 6. 5 ને 5 10 ને 1 11, બરાબર. 11 ને 1 વર્તુળ છે 12. આ વર્તુળ છે 13. 14 અને 15. તો પીળો વર્તુળ આપેલું છે, ત્યાં લખો 15. ત્યાર પછી લંબચોરસ છે તો આપણે લંબચોરસ બધા ગણવાના છે, 1 2 3 4 અને 5. તો અહીંયા આપણે લખવાનું છે 5. ત્યાર પછી હવે અહીંયા પણ તમને જો બે ચિત્ર આપેલા છે, આમાં આ મુજબ તમારે રંગ પૂરવાના રહેશે, બરાબર. હવે નીચેના 3 ચિત્ર આપેલા છે એમાં આપણે જોઈએ કેવા કલર પૂરવાના છે. એમાં તમને આકાર આપેલા છે, જો સૌથી પહેલા છે ચોરસ, એમાં રંગ પૂરવાનો છે લીલો. ત્યાર પછી છે ત્રિકોણ, એમાં રંગ પૂરવાનો છે પીળો, બરાબર. ત્યાર પછી તમને કયો આકાર આપેલો છે? તો કે લંબચોરસ, એમાં તમારે પૂરવાનો છે વાદળી. ત્યાર પછી તમને કયો આકાર આપેલો છે? વર્તુળ, એમાં તમારે પૂરવાનો છે લાલ રંગ. હવે એમાં આપણે સંખ્યા લખવાની છે, તો જોઈએ આપણે ચોરસ આકાર છે એ કેટલા છે? તો કે 8. તો એની નીચે લખવાની છે સંખ્યા 8. ત્યાર પછી ત્રિકોણ, એની સંખ્યા કેટલી છે? જેમાં આ બે નથી ભેળા, એ પૂરા ત્રિકોણ નથી, એટલે આ બે ત્રિકોણમાં ગણ્યા નથી, એટલે તમારે પણ ગણવાના નહીં. એટલે ત્રિકોણમાં આપણે લખવાનું છે 10. ત્યાર પછી વાદળી છે ને નીચે, લંબચોરસની સંખ્યા ગણીને આપણે લખવાનું છે. તો લંબચોરસ કેટલા છે? 1 2 3 4 5 6
સાત બરાબર આઠ અને નવ તો લંબચોરસમાં આપણે લખીશું નવ ત્યાર પછી જોઈએ આપણે હવે વર્તુળ વર્તુળ કેટલા છે તો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 અને 15 તો અહીંયા આપણે લખવાનું છે 15 આ મુજબ તમારે પણ પેજ નંબર 72 અને 73 પર રંગ પૂરવાના છે જેમ જ આકાર જોવાના છે એ પ્રમાણે તમારે રંગ પૂરી અને સંખ્યા લખવાની છે હવે આપણે જોઈએ પેજ નંબર 74 ગુણાંક ગણો અને અંક સાથે જોડો હવે આ ઉપકરણ તમને આપેલું છે છે ને છે તમને આ ગુણા જો આને કેટલા ગુણા છે જો આપણે જોઈએ બરાબર તમને અલગ અલગ ચિત્ર આપેલા છે ને સૌથી પહેલા જો આ વર્તુળ છે એને એક ખૂણા છે તો એને જોડો 0 સાથે બરાબર ત્યાર પછી 1 હવે તમને અર્ધવર્તુળ આપેલું છે ને એને જોડો 1 સાથે બરાબર હવે આપણે બીજા ક્રમને ક્યાં જોડીશું તો કે તમને આ રીતના આપેલું છે એને જોડો બે હું આ ક્રમ તમને બતાવું છું બરાબર ત્યાર પછી આ 0 0 સાથે જોડવાનું અર્ધવર્તુળ છે ને 1 સાથે પછી આવા આકાર છે ને 2 સાથે હવે 3 સાથે કોને જોડીશું તો કે ત્રિકોણ ત્રિકોણ કેટલા બરાબર કેટલા ખૂણા હોય તો કે 3 તો આને જોડો 3 સાથે ત્યાર પછી હવે જોઈએ આપણે ચાર ચાર સાથે કોને જોડીશું તો કે જે આ આકાર છે 1 2 3 અને 4 ચાર ખૂણા છે અને તો આને જોડી દઈએ આપણે 4 સાથે ત્યાર પછી હવે પાંચ ખૂણા હોય એ ચિત્રને આપણે જોઈએ તો પંચકોણ કયું છે તો કે આવો આકાર છે 1 2 3 4 અને 5 અને પાંચ ખૂણા છે તો આને આપણે જોડીએ 5 સાથે બરાબર ત્યાર પછી હવે 6 સાથે કોને જોડવાનું છે તો કે આ એ આકાર છે 1 2 3 4 5 અને 6 અને 6 ખૂણા થયા તો કે હા આને આપણે જોડી દઈએ 6 સાથે બરાબર ત્યાર પછી હવે આપણે 7 7 સાથે કોને જોડવાનું છે તો કે તમે જુઓ આવો આકાર આપેલો છે જો આ જોકરની ટોપી છે
તેલ છે તો એ કેવા આકારમાં છે તો કે નળાકાર એને આપણે જોડીએ નળાકાર સાથે ત્યાર પછી સૂર્ય એ કેવો છે વર્તુળ તો એને આપણે જોડી દઈએ વર્તુળ સાથે બરાબર મે તમને નામ લખેલા છે અને જે આ માપ છે એ કેવો હોય ત્રિકોણ આકાર બરાબર એને જોડી દીઓ ત્રિકોણ સાથે તો આ ફરી એક વાર કહું છું કોષ્ટકાંડ છે એને જોડો લંબચોરસ સાથે જો મારી ટોપી છે એને જોડો શંકુ આકાર સાથે પાસો છે એને જોડો ચોરસ સાથે શેર છે એને જોડો તમે નળાકાર સાથે પછી સૂર્ય છે તે વર્તુળ છે તેને જોડો વર્તુળ સાથે અને ત્રિકોણ છે તેને જોડો ત્રિકોણ સાથે ત્યાર પછી વસ્તુ અને આકાર તથા રંગ સાથે જોડો જો આ ટેરી છે એ કેવી છે તો કે વર્તુળ તેને વર્તુળ સાથે જોડી છે કયો કલર છે લાલ તો અહીંયા લાલ કલર હોય એની સાથે જોડેલો તમને એક ઉદાહરણ આપેલું છે ત્યાર પછી આ રોટલી એ કેવી દર્શાવે છે થોડી લંબગોળ દર્શાવે છે તો એને જોડવાનું છે તમારે પીળા કલર સાથે આ લંબગોળ સાથે જોડીને એને જોડવાનું પીળા કલર સાથે ત્યાર પછી ત્રિકોણ આકાર વાદળી છે તો એને લીલા રંગના ત્રિકોણ સાથે જોડો અને સૌથી છેલ્લે ચોરસ લીલો કલર છે એની સાથે જોડી દો ત્યાર પછી બસ એ કેવા આકારની છે લંબચોરસ તો એને જોવા વાદળી છે એ લંબચોરસ સાથે જોડાવે છે લઈને જોડવાનું છે વાદળી કલર સાથે ત્યાર પછી આ શું છે પાસો છે પાસા કરો ત્રિકોણ એટલે ચોરસ છે તેને જોડો તમે કાળા કલર સાથે અને સૌથી આ ચોરસ જોયું એને પાછો અહીંયા કાળા કલર સાથે જોડો આ રીતે તમારે પેજ નંબર 75 પૂર્ણ કરવાનું છે નેક્સ્ટ વિડિયોમાં આપણે ફરી મળીશું થેન્ક યુ